માતાજી, કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. સવારના 9:30 વાગ્યા છે. હેપી હોલી, હેપી બર્થડે એન્ડ હેપી એનિવર્સરી. તો હાલો આપણે બ્લોગની શરૂઆત કરી દઈએ અને હવે જવું છે બહાર. હા, મમતાબેન આવી ગયા છે અને ધારાબેને જો આ પડીકીનો કલર બનાવી લીધો. જો તો તૈયારી થઈ ગઈ છે હોલી રમવાની. તો ધારાબેને કલર બનાવી લીધો છે. હવે ફુગા ફુલાવા છે, પિચકારી અહીંયા રાખી છે. સાહેબે તૈયાર છે. જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ. નીંદર આવે હજી? નહીં હું ઓલી પાસે જતો હતો. અને જો કલર ખાલી છે ને આમ થોડોક જ લીધો છે, બતાવું. બસ આટલો કલર લીધો. હવે હાલો નીકળીએ બહાર. મમતાબેન વાસણ ઉટકી લઈ એટલે જઈએ બહાર. આ એક્સ્ટ્રા કલર છે ને આ તો થોડોક જ કલર છે. જો આટલો કલર આવ્યો તો કાલે છે ને કાલે આવી ને કલર આપી ગયો તો હાલો હવે બહાર નીકળીએ અને જોઈએ કે બહાર કેવો છે હોલીનો માહોલ અને કેવી છે હોલી. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો હાલો, હોલી હોલી હોલી, હેપી હોલી, હેપી હોલી. મને આપો લે, આ માગી માગી. હાલો લઈ આવો તો કલર લઈ આવો તો. આ માલે તારાબેન ને તો કઈ ખબર પડતી નથી. તારા આમ ભરાઈ જો, આમ પકડ, આમ ખેંચ. હાલે આ પકડ, ખેંચ આમ. હા ઉડાડા મમ્મીને. નહીં પાણી નહીં, પાણી નહીં. હા હેપી હોલી. તો તને તો આ દિવાલ જ રાખવા હમણાં ઉભો રે. નવરી ના આમ જોઈ લેજો. આમ કોણ કલર ઉડાડે? અને આ જો આ બહુ મોટી મોટી ફેંકતા હતા ને ભાઈને નથી નીકળતા. બી ગયા કે આપણે ભાઈને નીકળશું ને તો કલર થી ભરી મૂકશે. આજે સાહેબે નક્કી કર્યું કે શેરીમાં છે ને કોઈ કોરા નથી રાખવાના. જઈ લે રવિયો કોરો હે, રવિયો અંદર ઈ નીકળે ભાઈ ને નહીં હો, એને નહીં. હા એને ક્યાં તમે બતાવો. આવે તો થઈ ને. હા એલા ઉતાણી ની ઘરમાં કોણ રહી? હા હે આમ હોય, આમ હોય. વારે વાહ. તો કચરા બાપા ને લાગવું જોઈએ ને કે રહીમાં. અમે તો રમી લીધું. જો જઈ લેજે. આજ અમાર પાડોશમાં છે ને બધા દરવાજા બંધ કરીને અંદર પુરાઈ ગયા. ખબર હતી ને કે આજે અમે નીકળવાના છે હોળે રમવા. હા તમે એકલો લઈને હું જા આખું બાટકું ભર્યું હતું. કહી દીધું. બાજકું તો લઈ આ રાને નથી હટાવતા એક વાર. એમને રવિયાને તમે કપડા બપડા કાઈ ભર્યું આપા નથી. નહીં તું ડાયો છે. હાલ નથી પિચકારી. એ ધારા પાણી નહીં દીકરા, પાણી નહીં. ધારા પાસે છે બાપા, પિચકારી કોઈ પાસે નથી. નીકળ તું, બાઈને નીકળ પેલા. ખુલ્લો જ છે. આ જો આ મોડી રમાય. જો દરવાજા બંધ કરીને ઓલે કલર અંદર છે. કલર એ પાણી નહીં. અંદર પુરાણો તો અને 7 વાગ્યામાં ડેલા ખખડાવતા હતા. ન્યા લગી નહીં પહોંચે. એ હું બાકી. કલર અંદર પડ્યો. રવિ બાજકું પડ્યું. ના આવાજ કલર થી નાવાનું. આખું નું ધ્યાન રાખજો.
આ મારી બેન કેમ નીકળતી નથી બાઈને? હા સીધ ગયા. લે બોલ, લે બોલો. જો રમેશભાઈ છે ને સમજીને જ અગાસી ઉપર વયા ગયા કે પાછા આવે ને પેલા હું અગાસી વયો જાઉં. એ આ તારા હોલીના રંગ બુરા ન માનો હોલી હે. અને તારા તો એની મસ્તીમાં જ ઊંધી જ હાલે. પિચકારીમાં પાણી ભરાતું જ નથી. અહીંથી ભરીને જાય ન્યા પૂકે તા ખાલી. અહીંયા કોરા હે હાવ લ્યો કઈ તો મીઠા બોલો મોટા બોલો મોટા અહીંયા દૂધિયા કલર લગાડ્યા અહીંયા નથી દેખાતો દૂધિયા કેવલા તો આલે નાખામાં ઓય આલે લ્યો આલે કોરી બાજુમાં જ છે હો. હા જરાક રીત રાખો. ચાંદલો એટલે આજ એનો બર્થડે છે, આમ નો કરાય. આવો બર્થડે વિશ કોણ કરે? મેરેજ એનિવર્સરી. પેલા મેળો કર્યો ને હવે 12 બપોરે અમે હોળી ઉજવીએ. આ પણ બહુ ક્યાં હક લેવા દે. હેપી હોલી. પૂરા જમાનો હોલી હે. લીલો લીલો જલ્દી લ્યા બે ભાઈ જઈ લે. વારે વાહ વાહ વાહ.
बुरा न मानो होली है નૈનાબેન નથી એને ખબર હતી કે આજે આ ઉતાણી રમવાના એટલે નૈનાબેન વયા ગયા ને વહુરાણી અંદર છે એ બાઈને નથી નીકળતા ઋષિ વયા ગયો એને તો પેલા આપણી પેલા ઉડાડી લીધો આપણે મેળો કરવા ગયા હતા તો એટલામાં એને ધૂળેટી ઉજવી લીધી મોઢા કરી લઈએ ચોખ્ખા આ મોઢાનો કલર નથી દેખાતો કેવો છે એમ ચાલો નાઈ લઈએ હા વાહ રે વાહ જો અમારા પાડોશના બધાય ફૂલ ફેમિલી એન્જોય એ કોઈના મોઢા વર્તાય તો હે હા આ જો ઓલા ખીહર ઉપર ગયા તા ને ખીહર કરવા એ રમેશભાઈ કા આજ અપડેટ થઈ ગયા રમેશભાઈ આજ આવી ગયા ખીહર કરવા ગયા તા ને ઉતાણી આવ્યા તો નૈનાબેન વહી ગયા રીહામણે તારા નાઈને થઈ ગઈ છે તૈયાર ને આ જો મેળામાંથી લઈ આવીને ગાડું તો એ લઈને રમે છે અને ધારાના પપ્પાએ તૈયાર થઈ ગયા છે તો હવે જાય છે એ માલબાપાના મંદિરે માલબાપાના હવનમાં દર્શન કરવા તો તમારી યારે વિડીયો શેર કરશે હું ધારા નથી જતા કેમ કે ટાઈમ થયો છે 1:15 અને હજી મારે નાવાનું પણ બાકી છે અને મારી હાલત જોઉં છો તો મિનિમમ અડધી પોણી કલાક થઈ જાય તો બીડું ઓમાઈ જાય કા દર વર્ષે તો અમે વહેલા વહી જાય પણ આજ વખતે ઘરે ધૂળેટી રમવાનો પ્રોગ્રામ હતો પાડોશના એ નક્કી કર્યું હતું કે બધાને ધૂળેટી રમવી એટલે માલબાપાના મંદિરે સવારે નહોતા ગયા તો અત્યારે સાહેબ જાય છે દર્શન કરવા અને તમારી યારે પણ વિડીયો શેર કરશે તો તમે પણ બધા માલબાપાના દર્શન કરી લેજો અને મારા વતી પણ દર્શન કરી લેજો તો હાલો હવે હું નાઈ લઉં ને સાહેબ હવે ત્યાં જઈને તમને મળશે તો આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો મૈડા જય શ્રી કૃષ્ણ હજી જમવાનું ચાલે હું માણેક વાળાથી કેટલા 3 વાગ્યા ત્યાં લગી શું કર્યું તમે અમે તમને કહે ને તો તમને માયનમ નહીં આવે તો હું થયું મારી કડી ખોવાઈ ગઈ હતી ગોતતી હતી હવે તમને ફોન કરીને કેમ જવું હું તો નાવા ગઈ પણ ખબર પડી તો જલ્દી માથું જ ખાલી ધોયું હતું જેવું તેવું નાઈને ફટાફટ નીકળી ને પેલા ગોતવા ગઈ આટલા કલરમાં ગોતવી તો ખરી ને પછી ગીતાબેનને બોલાવ્યા મેન ગીતાબેન આખી શેરી વાયરી મને કે હવાલો લઈ લે આપણે હવાલેથી કે કાઢીને ગોત્યો એમ મળ્યા ઝીણી એવી પડી ચા ઉપરની ખુલી ગઈ લોક ઢીલો થઈ ગઈ છે કલર ઉડાડ્યો ને મારા અત્યારે તો કબાટમાં મૂકી મેં પહેરીને ઘડી તો મને હા હજાર ચડી ગયો એમાં હા હું હજાર ચડી ગઈ નારે ના કોનાની ચીજ છે કઈ ખોટી થોડી હતી પછી અડધી પોણી કલાક એમાં કાઢી પછી કલર વાળા કપડા બધા હતા ઈ ધોયા મેં કીધું ધોઈ જ નાખું નહીં તો કાલ પછી વાસણ જઈને મજા આવે ઈ ધોઈને પછી બટેટા બાફ્યા બટેટાનું શાક કર્યું પૂરી કરી તો વાર તો લાગે ફ્રેન્ડ જિંદગીમાં કોઈ દી રૂમાલનો કટકો એમ મારે એન્જુનો નથી ખોવાનો એ ખોવાઈ ગયો હોય તો સામેથી માણસો દેવા આવે હા એવો એક રૂમાલ હતો ખબર કેટલી ફેરી ખોવાનો કેટલી ફેરી દેવા આવ્યા મારી ચીજ કોઈ ન રાખે કોઈ લઈ નથી હાલો જમી લો પછી મળ્યા હા